ગઢડામાં તંત્રની બેદરકારી સામે આવી। ગઢડાના જીન નાકા મુખ્ય માર્ગ પર ચોમાસા દરમિયાન લોકોને મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે। જીન નાકા પુલ પાસેના મુખ્ય માર્ગ પર વર્ષોથી પડેલા ખાડાને કારણે વાહન ચાલકો મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે। જો સામાન્ય વરસાદ પણ વરસે તો પણ આ ખાડામાં પાણી ભરાઈ જાય છે। એટલું જ નહીં, પરંતુ ચોમાસા દરમિયાન આ ખાડામાં અનેક અકસ્માતો પણ સર્જાઈ ચૂક્યા છે। ગઢડાથી ભાવનગર, અમરેલી, રાજકોટ, અમદાવાદ સહિતના શહેરોમાં જવા આવવા માટેનો આ એક મુખ્ય માર્ગ છે। છતાં પણ તંત્ર આંખ આડા કાન કરીને બેસી રહ્યું છે। સંભવતઃ તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે। ગઢડાથી પરેશ શેખ, G9 લાઈવ ન્યૂઝ, બોટાદ।